श्री वीआर करवे प्रोग्रेसिव हाईस्कूल ऑनलाइन क्लास में आपनु हार्दिक स्वागत है। मित्रों, अपने गया लेक्चर नी अंदर प्रकरण बे मां मापन और एकम पद्धति नी अंदर थोड़ी प्रस्तावना तमारी समक्ष में रजू करी थी। आज आपणे आगळ वधीए छीए। मित्रों, आपणे वात करता था भौतिक राशि नी। एमां मैं तमने एक सरस मजानुं उदाहरण आप्युं हतुं कि भाई सूर्यनी आजूबाजू पृथ्वी भ्रमण करती होय तो ये भ्रमणना आधारे आपणे केटलाक वैज्ञानिक अभ्यास कर्यो अने केटलीक भौतिक राशिनो आपणा मगजमां विचार कर्यो। तो मित्रों, एना उपरथी भौतिक राशिनी व्याख्या तमने फरीवार याद कराई दो। आपणी आजूबाजू बनती घटनाओ मानव सर्जित के कुदरती घटनाओ होय एनो वैज्ञानिक अभ्यास करवो होय, ए घटनाने जाणवी होय, एनो अभ्यास करवो होय, बराबर, तो मित्रों एना माटे केटलाक भौतिक ख्यालोनी जरूर पड़े। ए जे भौतिक ख्यालोनी जरूर पड़े मित्रों एनु नाम ज छे भौतिक राशि। એટલે ભૌતિક રાશિની વ્યાખ્યા આપણે શું આપી શકાય? ભૌતિક રાશિનો મતલબ થાય આપણી આજુબાજુ બનતી કુદરતી કે માનવ સર્જિત ઘટનાઓનો વૈજ્ઞાનિક અભ્યાસ કરવા માટે જરૂરી ભૌતિક ખ્યાલોને શું કહેવાય? ભૌતિક રાશિ કહી શકાય। ઓકે મિત્રો, હવે થોડા આગળ વધીએ આપણે। મિત્રો, ભૌતિક રાશિને જાણવી હોય તો તમારે એને માપવી પડે। માપવી પડે મતલબ એનું માપન કરવું પડે, અને માપન કરવું હોય તો એ માપન સાથે મિત્રો કોઈ એક ચોક્કસ સંખ્યા સંકળાયેલી હોય। તમારે કોઈ ભૌતિક રાશિને જાણવી હોય તો એને માપવી પડે, અને મિત્રો દરેક ભૌતિક રાશિનું માપન કરીએ તો એની સાથે એક ચોક્કસ સંખ્યા સંકળાયેલી હોય, એ સંખ્યાને મિત્રો આપણે કહીશું ભૌતિક રાશિનો એકમ। શું કહીશું? એકમ। હું તમને એક સરસ મજાનું ઉદાહરણ આપું। ધારો કે મિત્રો, હું એમ કહું કે મારા શરીરનું દ્રવ્યમાન મતલબ દળ 60 કિલોગ્રામ છે। સાંભળો, હું એમ કહું કે મારા શરીરનું દ્રવ્યમાન 60 કિલોગ્રામ છે, આનો મતલબ સમજાવ મિત્રો। આજે પહેલું જે મેં 60 લખ્યું મિત્રો, 60 આ 60 એક સંખ્યા છે, નિશ્ચિત સંખ્યા। અને મિત્રો પાછળ જે લખ્યું આ પાછળ એ પ્રમાણિત માપ છે, તોલ માપ સંસ્થા ગવર્મેન્ટ માન્ય। આપણે કહેતા ISI, આપણે કોઈપણ વસ્તુ લેવા જઈએ તો આપણે શું જોઈએ? ISI માર્કો જોઈએ। શું જોઈએ? ISI માર્કો, ગવર્મેન્ટ માન્ય। એવી રીતે મિત્રો આપણા દેશમાં એક તોલ માપ સંસ્થા ચાલે છે, એ તોલ માપ સંસ્થાએ પ્રમાણિત કરેલું માપ કિલોગ્રામ, એ શું કહેવાય મિત્રો? પ્રમાણિત માપ એટલે ચોક્કસ માપ। આ જે પ્રમાણિત માપ છે મિત્રો એ બીજું કંઈ નહીં પણ એને જ કહીશું આપણે એકમ। શું કહીશું મિત્રો? આપણે એકમ। તો હું એમ કહું કે મારા શરીરનું દ્રવ્યમાન 60 કિલોગ્રામ છે, તો 60 એક વાસ્તવિક સંખ્યા છે, નિશ્ચિત સંખ્યા છે, અને પાછળ જે મિત્રો મેં કિલોગ્રામ લખ્યું એ ભૌતિક રાશિનું પ્રમાણિત કરેલું માપ છે, એનું નામ મિત્રો એકમ। ઓકે, તો આના ઉપરથી આપણે ભૌતિક રાશિના એકમની વ્યાખ્યા આપી શકાય। એકમ એટલે શું? તો એકમ એટલે ભૌતિક રાશિનું માપન દર્શાવતી લઘુત્તમ પ્રમાણિત સંખ્યા। ભૌતિક રાશિનું માપન દર્શાવતી લઘુત્તમ પ્રમાણિત સંખ્યા, અથવા એમ કહી શકાય કે એકમ એટલે પૂર્ણાંક સંખ્યાનું, મિત્રો પૂર્ણાંક સંખ્યાનું લઘુત્તમ પ્રમાણિત માપ, પૂર્ણાંક સંખ્યાનું લઘુત્તમ પ્રમાણિત માપ, પૂર્ણાંક સંખ્યા મિત્રો, પૂર્ણાંક સંખ્યાનું લઘુત્તમ પ્રમાણિત માપ એટલે કે મિત્રો એનું નામ એકમ। અથવા બીજી વ્યાખ્યા આપી શકાય, કોઈ પણ ભૌતિક રાશિ સાથે સંકળાયેલા પ્રમાણભૂત માપને તે ભૌતિક રાશિનો એકમ કહેવાય। કોઈ પણ ભૌતિક રાશિ સાથે સંકળાયેલા પ્રમાણભૂત માપને અથવા પ્રમાણિત કરેલા માપને શું કહેવાય? તે ભૌતિક રાશિનો એકમ કહેવાય। ઓકે, તો ભૌતિક રાશિને જાણવી હોય તો એને માપવી પડે, અને મિત્રો માપવી હોય તો માપન કરો, તમે કોઈ પણ સાધન વડે એનું માપન કરો તો એ માપન સાથે મિત્રો કોકના કોક સંખ્યા સંકળાયેલી જ હોય, કોઈ પ્રમાણિત કરેલું માપ સંકળાયેલું જ હોય, એને કહેવાય તે ભૌતિક રાશિનો એકમ। ઓકે, એટલે જ્યારે તમે કોઈ ભૌતિક રાશિને માપો ત્યારે મિત્રો તમારા પાછળ એનો એકમ બોલવો પડે। આપણે મિત્રો માની લો, એવું બની કે આપણે ખાંડ ખરીદવા ગયા, હવે તમે દુકાનમાં જશો, તમે એમ કહો મને એક ખાંડ આપ,
एक खांडो मतलब शू? एक दाणो, एक किलोग्राम, हजार किलोग्राम, शू एक एटले शू? तमारे एम कहेवू पड़े मने एक किलोग्राम खांड आप। मित्रों एक छे ने एक एक पूर्णांक संख्या छे, अने पाछळ जे आपणे किलोग्राम बोल्या ने ए खांडना द्रव्यना जत्थानुं एक प्रमाणित माप छे, एनो एकम छे। तमने शू करशे पेलो दुकानवाळो, एक किलोग्राम जोखी अने तमने खांड आपशे। तमे ग्राम पण लई शको छो। कोई व्यक्ति ने आपणे ऊंचाई पूछिए कि भाई तारी हाइट केटली, तारी ऊंचाई केटली, ए व्यक्ति कहे कि मारी हाइट 5.5, आटलू बोले तो तमे आना केटला बधा अर्थ काढो। 5.5 એટલે શું? સેન્ટીમીટર, મિલીમીટર, મીટર, કિલોમીટર, ફૂટ, ઇંચ, શું કહી શકાય? એમ કે મારી હાઈટ 5.5 ફૂટ છે, તમારા મગજમાં ક્લિયર થઈ જાય આમાં ફૂટમાં લીધું છે। આ 5.5 છે મિત્રો એક પૂર્ણાંક સંખ્યા, અને આ ફૂટ છે એ પ્રમાણિત માપ। તો ભૌતિક રાશિનો તમારે જાણવી હોય એટલે કે તો એને માપવી પડે, અને મિત્રો માપવા હોય તો એ માપન સાથે કોઈ પ્રમાણિત માપ સંકળાયેલું હોય જેને તે ભૌતિક રાશિનો એકમ કહી શકાય। એટલે એકમની વ્યાખ્યા શું આપી શકશો? તો બે રીતે વ્યાખ્યા અપાય। એકમ એટલે પૂર્ણાંક સંખ્યાનું લઘુત્તમ પ્રમાણિત માપ, અથવા કોઈ ભૌતિક રાશિ સાથે સંકળાયેલા ચોક્કસ પ્રમાણિત માપને, કોઈ ભૌતિક રાશિ સાથે સંકળાયેલા ચોક્કસ પ્રમાણિત માપને તે ભૌતિક રાશિનો એકમ કહે છે। શું કહે છે મિત્રો? એકમ કહે છે। ઓકે, સારું। હવે મિત્રો આપણે આગળ વધીએ। આપણે આ પાઠની અંદર કેટલા પ્રકારની ભૌતિક રાશિ ભણવાની છે? મિત્રો આ પાઠમાં તો નહીં પણ 11 અને 12 તમે ચાર ચોપડીઓ ભણશો, એ ચારે ચાર ચોપડીઓમાં અવનવી નવી નવી ભૌતિક રાશિ આવતી જ જશે, એના એકમો આવતા જ જશે, આવતા જ જશે। તો આપણે કામ કરીએ તો સોર્ટિંગ કરી દઈએ, આપણે ભાગ પાડી દઈએ। તો કોઈ પૂછે કે ભૌતિક રાશિના પ્રકાર કેટલા, તો એક સરસ મજાનું આપણે આયોજન કરીએ। હું લખું છું અહીંયા ભૌતિક રાશિ, અને મિત્રો એના હું અહીંયા ત્રણ પ્રકાર પાડી દઉં, ત્રણ ભાગ જોજો। પહેલો ભાગ મિત્રો કહી દઉં, મૂળભૂત ભૌતિક રાશિ। બીજો પ્રકાર સાધિત ભૌતિક રાશિ, અને ત્રીજો પ્રકાર એ આવશે પૂરક ભૌતિક રાશિ। જો મિત્રો આપણે આયોજન કરી દીધું, કોઈ પૂછે કેટલી ભૌતિક રાશિ ભણવાની, તમારે કહેવાનું ત્રણ। કઈ ત્રણ? મૂળભૂત ભૌતિક રાશિ, સાધિત ભૌતિક રાશિ અને પૂરક ભૌતિક રાશિ। ચલો મિત્રો, મૂળભૂત એટલે શું? મૂળભૂત એટલે પાયાની, પણ એટલે શું? મિત્રો કેટલી બધી ભૌતિક રાશિ છે, આ બધી ભૌતિક રાશિ કઈ રીતે યાદ રહે, એનું આયોજન કરવું પડે। તો આ લોકોએ શું કર્યું? ઓછામાં ઓછી સંખ્યાની એવી સ્વતંત્ર ભૌતિક રાશિઓ વ્યાખ્યાયિત કરી। સ્વતંત્ર ભૌતિક રાશિઓ, ઓછામાં ઓછી સંખ્યાની એવી સ્વતંત્ર ભૌતિક રાશિઓ જે બીજા ઉપર આધારિત નથી, એકબીજાથી સ્વતંત્ર। તો ઓછામાં ઓછી સંખ્યાની સ્વતંત્ર ભૌતિક રાશિઓ એવી મળે કે જેને સમજવાથી, જાણવાથી બીજી બધી ભૌતિક રાશિઓ મેળવી શકાય, એને કહેવાય મૂળભૂત ભૌતિક રાશિ। મૂળભૂત એટલે પાયાની એવી ભૌતિક રાશિ મિત્રો કે જે એકબીજા ઉપર આધારિત નથી, પોતે સ્વતંત્ર છે। એકબીજા ઉપર આધારિત નથી, પોતે સ્વતંત્ર છે, પણ એને જાણવાથી, એને વ્યાખ્યાયિત કરવાથી બીજી બધી ભૌતિક રાશિઓ મેળવી શકાય, તો એને કહેવાય મિત્રો મૂળભૂત ભૌતિક રાશિ। આ મિત્રો સ્વતંત્ર છે, કોઈના ઉપર આધારિત નથી। સપોઝ તમને સમજાવું, ધારો કે પહેલી ભૌતિક રાશિ આપણે લઈએ લંબાઈ। મિત્રો આ મૂળભૂત ભૌતિક રાશિ છે, લંબાઈ એટલે તમે લંબાઈ એટલે ઊંચાઈ પણ લઈ શકો, તમે અંતર પણ લઈ શકો। બીજી મિત્રો મૂળભૂત ભૌતિક રાશિ આવશે દળ। દળ એટલે દ્રવ્યમાન, આ પણ એક મૂળભૂત ભૌતિક રાશિ છે, આ પણ સ્વતંત્ર છે। ત્રીજી એક મિત્રો ભૌતિક રાશિ આ છે સમય, આ પણ એક મૂળભૂત ભૌતિક રાશિ તરીકે લઈ શકીશું। હવે મિત્રો બીજો પ્રકાર છે સાધિત, સ્વતંત્ર ભૌતિક રાશિ ઉપરથી મેળવેલી। સ્વતંત્ર ભૌતિક રાશિ એટલે મૂળભૂત રાશિ ઉપરથી મેળવેલી, મેળવેલી એટલે ઉપજાવેલી। એટલે આમાં હું આ રીતે લખી શકું કે સ્વતંત્ર ભૌતિક રાશિઓ પરથી મેળવેલી, ઉપજાવેલી, આના ઉપરથી મેળવેલી, આનું નામ મિત્રો સાધિત ભૌતિક રાશિ। આ મૂળભૂત એટલે સ્વતંત્ર, વ્યક્તિગત, પાયાની, આ જાણો તો તમને બીજી મળે, અને મિત્રો સાધિત એટલે મૂળભૂત ઉપરથી મેળવેલી। આમાં મિત્રો ઘણા બધા, ઘણી બધી પ્રકારો છે, પણ હું જસ્ટ તમને એક એક્ઝામ્પલ આપું, આપણે ઝડપ વ્યાખ્યાયિત કરી હતી
पदार्थे कापेलू अंतर अने ते अंतर कापवा माटे लागतो समय। तमे नवमा धोरणमां भणी गया झड़प एटले एकम समय में कापेलू अंतर, एकम समय में कापेलू अंतर एटले पदार्थे कापेलू अंतर ने ते अंतर कापवा माटे लागतो समय एनु नाम झड़प। मित्रों आ साधित केम समझाव, अंतर एटले लंबाई, लंबाई एटले मूलभूत, अंतर एटले लंबाई, लंबाई एटले मूलभूत, समय એટલે મૂળભૂત, તો મૂળભૂત અને મૂળભૂત ઉપરથી મેળવેલી એટલે આને કહેવાય સાતિત ભૌતિક રાશિ। શું કહી શકાય મિત્રો? સાતિત ભૌતિક રાશિ, મૂળભૂત ઉપરથી મેળવેલી એનું નામ સાતિત ભૌતિક રાશિ। મિત્રો આ પાછળથી મળી પૂરક એનો સમાવેશ ના થયો મૂળભૂતમાં, ના થયો સાતિતમાં। એ આ ભૌતિક રાશિઓ એવી હતી કે જે મૂળભૂતે નથી, સ્વતંત્ર પણ નથી, કે જે મેળવેલી પણ નથી, તો એનો અલગ જ વર્ગ બનાવ્યો, એનું નામ પાડ્યું પૂરક। પૂરક એટલે મિત્રો પાછળથી આવી એ હેલ્પ કરે, એ આ રાશિઓને પૂરક બની એટલે એનું નામ પૂરક। મિત્રો આની અંદર આપણા કોર્સમાં બે જ ભણવાની છે, એક સમતલ કોણ અને બીજો ઘન કોણ। આમ ત્રણ છે, સમતલ કોણ, ઘન કોણ અને રેડિયો એક્ટિવિટી। પણ રેડિયો એક્ટિવિટીની ચર્ચા આપણે 11મા ધોરણમાં કરવાની નથી। મિત્રો કોણ એટલે ખૂણો, સમતલ કોણ અને ઘન કોણ, કોણ એટલે ખૂણો, સમતલ કોણ અને ઘન કોણ, આનું નામ પૂરક ભૌતિક રાશિ। તો ફરીથી ભૌતિક રાશિના કુલ પ્રકારો કેટલા? ત્રણ, મૂળભૂત ભૌતિક રાશિ, સાતિત ભૌતિક રાશિ, પૂરક ભૌતિક રાશિ।